Hi, welcome to Gujarati Tech. આજે આપણે વિડિયોની અંદર જોઈશું કે OnePlus 8 અને 8 Pro ની પ્રાઇસીસ લોન્ચ કરવામાં આવી ઇન્ડિયાની અંદર, જેની અંદર OnePlus 8 Pro અને 8 ના સ્પેસિફિકેશન્સ અને ફીચર્સ વિશે વાત કરીશું. તો હવે જે આ ઇન્ડિયાની પ્રાઇસીસ જોવા મળી છે, બહુ સરપ્રાઇઝિંગ જોવા મળી છે. એટલે કે જોવા મળે છે કે ગ્લોબલી પ્રાઇસીસ કરતાં ઇન્ડિયાની અંદર આ પ્રાઇસીસ 10,000 ઓછી રાખવામાં આવી છે. અને જો વાત કરવામાં આવે OnePlus 8 અને 8 Pro ની પ્રાઇસ રિલેટેડ, તો સ્ટાર્ટ કરીએ આપણે ડિસ્પ્લેથી. તો OnePlus 8 ની અંદર તમને ડિસ્પ્લે ફ્લુઇડ એમોલેડ ડિસ્પ્લે જોવા મળે છે, જેની અંદર તમને 16 મિલિયન કલર્સ જોવા મળશે. અને તેની અંદર રિફ્રેશ રેટ 90 હર્ટ્ઝ રિફ્રેશ રેટ જોવા મળે છે સ્ક્રીનનો, જેની અંદર તમને ડિસ્પ્લે સાઇઝ 6.55 ઇંચની જોવા મળે છે. એ જ રીતે વાત કરવામાં આવે OnePlus 8 Pro ની અંદર તો તમને ફ્લુઇડ એમોલેડ ડિસ્પ્લે તો જોવા મળે છે, પણ તે તમને 120 હર્ટ્ઝ ડિસ્પ્લે સાથે, એટલે કે 120 હર્ટ્ઝ રિફ્રેશ રેટ સાથે જોવા મળે છે અને 1 બિલિયન કલર એડ કરવામાં આવે છે, એટલે કે તે વધારે બ્રાઇટ ડિસ્પ્લે કહી શકાય. અને સ્પેશિયલી OnePlus 8 Pro ની ડિસ્પ્લેની અંદર MEMC ટેકનોલોજી યુઝ કરવામાં આવી છે, જેના કારણે જે અંદરનું વિઝ્યુઅલ છે તે તમને વધારે મોશનની અંદર જોવા મળશે. અને તમને આ બંને ફોનની અંદર HDR 10+ નો સપોર્ટ જોવા મળે છે. અને જો OS ની વાત કરવામાં આવે, ઓપરેટિંગ સિસ્ટમની વાત કરવામાં આવે, તો બંને ફોન ઓક્સિજન OS 10 બેઝ ચાલે છે. અને જો પ્રોસેસરની વાત કરવામાં આવે તો OnePlus 8 અને 8 Pro ની અંદર સ્નેપડ્રેગન 865 નું પ્રોસેસર લગાવવામાં આવ્યું છે, જેની અંદર તમને 5G મોડેમ સાથે જોવા મળશે. અને જો ફ્રન્ટ સાઇડની વાત કરીએ તો ફ્રન્ટ સાઇડ તમને પંચ હોલ ડિસ્પ્લે જોવા મળે છે, જેની અંદર તમને કેમેરો આપવામાં આવ્યો છે ફ્રન્ટ સાઇડના અંદર 16 મેગાપિક્સલનો. અને સેલ્ફી કેમેરાની અંદર વિડીયોનું રિઝોલ્યુશન તમને ફૂલ HD ની અંદર ઓનલી 30 fps અંદર આપવામાં આવ્યું. અને હવે જો વાત કરવામાં આવે તો OnePlus ના મેન કેમેરા વિશે, તો મેન કેમેરાની અંદર OnePlus 8 ની અંદર વાત કરીએ તો 3 કેમેરાનો સેટઅપ જોવા મળે છે, જેની અંદર તમને મેન કેમેરો 48 મેગાપિક્સલનો જોવા મળે છે, જે તમને 1.8 અપર્ચર સાથે 25mm વાઇડ લેન્સ જોવા મળે છે, જેની અંદર તમને ઓપ્ટિકલ ઇમેજ સ્ટેબિલાઇઝર એટલે કે OIS ની સિસ્ટમ જોવા મળે છે. બીજો કેમેરો તમને આપવામાં આવે છે 16 મેગાપિક્સલનો અપર્ચર 2.2 સાથે 13mm અલ્ટ્રા વાઇડ લેન્સ. અને ત્રીજો કેમેરો તમને આપવામાં આવે છે 2 મેગાપિક્સલનો અપર્ચર 2.4 સાથે મેક્રો લેન્સ. OnePlus 8 Pro ની અંદર જો મેન કેમેરાની વાત કરીએ તો તે તમને ફર્સ્ટ પ્રાઇમરી કેમેરો જોવા મળે છે 48 મેગાપિક્સલનો 1.8 અપર્ચર સાથે 25mm વાઇડ લેન્સ, જે તમને OIS નો સપોર્ટ કરે છે OnePlus 8 ની જેમ જ. બીજો કેમેરો તમને આપવામાં આવે છે 48 મેગાપિક્સલનો અપર્ચર 2.2 સાથે 13mm અલ્ટ્રા વાઇડ લેન્સ. અને બીજો 8 મેગાપિક્સલની અંદર અપર્ચર 2.2 સાથે ટેલિફોટો લેન્સ જોવા મળે છે, જેની અંદર તમને 3x ઓપ્ટિકલ ઝૂમ જોવા મળે છે. અને જો વાત કરવામાં આવે ક્વાલકોમ કેમેરાની અંદર ચોથો કેમેરો, તો ચોથો કેમેરો તમને મળે છે 5 મેગાપિક્સલનો કલર ફિલ્ટર સેન્સર કેમેરો. અને હવે જો વાત કરવામાં આવે બેટરી વિશે, તો બેટરીની અંદર તમને OnePlus 8 ની અંદર 4300 mAh જોવા મળે છે, જે તમને 30 વોટનું ફાસ્ટ ચાર્જિંગ સપોર્ટ કરે છે, જે તમારે 50% ચાર્જિંગ ઓનલી 22 મિનિટના અંદર જોવા મળે છે. બીજું OnePlus 8 Pro ની અંદર જો બેટરીની વાત કરવામાં આવે તો 4510 mAh બેટરી જોવા મળે છે, જે 30 વોટ ફાસ્ટ ચાર્જિંગનો સપોર્ટ તો કરે જ છે, જે તમારે 50% ચાર્જિંગ 23 મિનિટની અંદર જોવા મળે છે. બીજું OnePlus 8 Pro ની અંદર એક મેન ફીચર બેટરી રિલેટેડ એડ કરવામાં આવ્યું છે, વાયરલેસ ચાર્જિંગ, જે તમને વાયરલેસ ચાર્જિંગ પણ ફાસ્ટ ચાર્જિંગની અંદર જોવા મળે છે, જેની અંદર તમને 30 વોટનું ફાસ્ટ વાયરલેસ ચાર્જિંગ 50% ઇન ઓનલી 30 મિનિટની અંદર જોવા મળે છે. તો તમે રિવર્સ ચાર્જિંગની સિસ્ટમ પણ OnePlus 8 Pro ની અંદર એડ કરવામાં આવી છે. બીજા મેઇન એક્સટર્નલ ફીચર્સની વાત કરવામાં આવે તો તમને સ્ટીરિયો સ્પીકરનું સિસ્ટમ પણ બંને મોબાઈલની અંદર જોવા મળે છે, અને IP68 નું સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. અને OnePlus એ દિવસે પોતાના બુલેટ વાયરલેસ જેડ પણ લોન્ચ કર્યા, જેની અંદર પણ તમને બેટરી જોવા મળેલી 10 મિનિટ જસ્ટ ચાર્જ કરવામાં આવે તો તમને 10 કલાકનું મ્યુઝિક પ્લેબેક જોવા મળશે, જેની પ્રાઇસીસ ઇન્ડિયા માટે ઓનલી રાખવામાં આવી છે 2000 રૂપીસ, 1999. આઈ થિંક OnePlus કંપનીને ખ્યાલ આવી ગયો છે કે ઇન્ડિયાની અંદર તેનું મોબાઈલનું માર્કેટ બહુ મોટું છે. તો આ વિડીયો હતો મિત્રો OnePlus 8 અને 8 Pro ના સ્પેસિફિકેશન્સ, ફીચર્સ રિલેટેડ અને પ્રાઇસીસ રિલેટેડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે ચોક્કસ લાઇક કરો, તમારા મિત્રો વચ્ચે શેર કરી શકો છો. અને હજી પણ જો આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે જે રેડ બટન સબસ્ક્રાઇબનું દેખાય છે એને ક્લિક કરીને ગ્રે કરી શકો છો, અને બેલ આઇકોન વગાડો વિડીયોને સૌથી પ્રથમ જોવા માટે. તો આવી જ રીતે તમે અમારી સાથે જોડાયેલા રહો. આપણે મળીશું બીજા વિડીયોની અંદર. થેન્ક યુ.